नमस्कार विद्यार्थी मित्रों, हूँ विकी बामणिया। हवे विद्यार्थी मित्रों, आपणी चेनल पर ज्यारे विज्ञान आईएमपी नो वीडियो पब्लिश करवामां आव्यो हतो त्यारे एवुं कीधेलुं हतुं के तमे आ वीडियो पर जो 7000 लाइक नो टार्गेट कम्प्लीट करशो तो आपणी चेनल पर स्टैंडर्ड मेथेमेटिक्स अने बेजिक मेथेमेटिक्स ना आईएमपी ना वीडियो अपलोड करवामां आवशे। हवे तमे तो 7000 नी जग्याए 10000 लाइक कर दीधी, खरेखर तमने सेल्यूट छे के तमे एक ज दिवसनी अंदर 10000 लाइक नो टार्गेट कम्प्लीट कर दीधो छे। तो आज अमारी चेनल तमने स्टैंडर्ड मैथमेटिक्स बराबर अने जे लोगों ने बेजिक मैथमेटिक्स छे ए लोग अहीं आई बटन थी ए वीडियो ने जोई सकते का तो नीचे डिस्क्रिप्शन में भी लिंक आपेली छे त्यांथी बेजिक मैथमेटिक्स ना आईएमपी नो वीडियो जोई सकते। आज आपणे आ वीडियो नी अंदर गणित स्टैंडर्ड जे लोगों राखेलू छे ए लोगों माटे आईएमपी नो वीडियो आपवाना छे, मतलब के एनी माटे कया क्वेश्चन करवाना, प्रमेय कया करवाना, रचना कई करवानी, चार गुणना दाखला कया अगत्यना छे आ वर्ष माटे, त्रण गुणना दाखला आ वर्ष माटे कया अगत्यना छे, बधुं स्टेप बाय स्टेप हूँ तमने समझावा माटे જઈ રહ્યો છું। તો તમે છેક સુધી જોડાયેલા રહેશો તો તમને આની અંદરથી ઘણી એવી માહિતી મળશે કે જે તમારી 31 માર્ચ જે તમારું ગુરુવારે પેપર છે ને સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સનું એમાં તમને ઉપયોગી થશે। તો આ વિડીયોને અંત સુધી જોતા રહો। હવે વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા આ વિડીયો પર આપણે 4000 લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ અને સાથે સાથે જે બેઝિક મેથેમેટિક્સનો જે વિડીયો છે આઈએમપીનો એના પર બી 4000 લાઇકનો ટાર્ગેટ રાખેલો છે। મતલબ કે સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સ અને બેઝિક મેથેમેટિક્સમાં ટોટલ 4 અને 4 થઈને 8000 લાઇક થશે, એટલે આપણી ચેનલ પર સામાજિક વિજ્ઞાનના આઈએમપીનો વિડીયો અપલોડ કરવામાં આવશે। ફરીથી હું તમને કહું છું, 4000 લાઇક તમારે સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સના વિડીયો પર કરવાની છે અને 4000 લાઇક તમારે બેઝિક મેથેમેટિક્સના વિડીયો પર કરવાની છે, બંનેનું ટોટલ 8000 થશે ત્યારે આપણી ચેનલ પર સામાજિક વિજ્ઞાનના આઈએમપી આપી દેવામાં આવશે। હવે આપણે આ વિડીયોની અંદર માર્ચ 2022 ગણિત સ્ટાન્ડર્ડના આઈએમપી જોવાના છે, એટલે કે તમારે પ્રમેય કયા કરવાના, ચાર ગુણના દાખલા કયા કરવાના, રચના કઈ કરવાની, ત્રણ ગુણના દાખલા કયા કરવાના, એ બધી માહિતી તમને હું સ્ટેપ બાય સ્ટેપ આપવા માટે જઈ રહ્યો છું। જો વિદ્યાર્થી મિત્રો, આઈએમપી બધા અલગ અલગ જગ્યાએ ઘણી બધી જગ્યાએ તમને મળી જશે, પણ દિવાળી પુરાઈ ઉપર જે શોર્ટવાળા આઈએમપી મળે છે એ તમને ક્યાંય નહીં મળે, કેમ કે વર્ષોથી એક ટ્રસ્ટેડ બ્રાન્ડ છે દિવાળી પુરાઈ અને વર્ષોથી વિદ્યાર્થીઓને હેલ્પફુલ થાય છે। તમે બાકી જોશો ને તો અત્યારે શું કહેવાય, દિવાળી પુરા યુથનું જોઈ જોઈને ઘણા બધા આઈએમપી આપવાની શરૂઆત કરી દીધી છે, પણ એ ખરેખર આઈએમપી હોય છે ના એના પર જ એક બહુ મોટો ક્વેશ્ચન માર્ક છે। સાહેબને જ ના ખબર હોય તો, પેલું પિક્ચર છે ને, તમે પિક્ચર પેલું લગે રહો મુન્ના ભાઈ, એમાં પેલો બંદૂક આમ રાખીને કહે છે કે મેરો મેં ઇસકો એક ગોલી મારુંગા, દેખો ઇસકે ભેજે સે આર પાર નિકલેગી નહીં, ક્યુંકી ઉસકા આયુષ્ય તો બહુ બડા હે, બરાબર છે? તો એના જેવી હાલત તમારી ના થાય, એ સાહેબને ખુદને ના ખબર હોય કે આ દાખલો આવવાનો કે નહીં આવવાનો, અને તમને પાછા કેવા નીકળ્યા હોય કે ભાઈ આઈએમપી છે આ। અહીંયા ઘણું બધું રિસર્ચ થઈ, બ્લુપ્રિન્ટનું રિસર્ચ થતું હોય અને અલગ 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 વર્ષોના અનુભવના આધારે જે ટીચર્સે આઈએમપી કાઢેલા હોય એ આઈએમપી તમને આપીએ છીએ, એટલા માટે એ ખરેખર અગત્યના થઈ પડે છે, બરાબર છે? એટલા માટે કહું છું ભાઈ 100% આ જ કરજો, આ તૈયાર કરવાના તમારે આઈએમપી તરીકે સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સમાં। ધોરણ 10 ગણિત સ્ટાન્ડર્ડની અંદર વિભાગ ડી જે તમારો છે એ 20 ગુણનો હશે, બરાબર? તમારું જે મોડેલ પેપર આપ્યું છે એમાં 20 ગુણ હશે, 8માંથી 5 પ્રશ્ન તમારે લખવાના હશે, એટલે કે 5 લખવાના હોય, ટોટલ 8 પ્રશ્ન તમને આપેલા હશે, એમાં રચના હશે, પ્રમેય હશે, સાથે સાથે 2 ચેપ્ટરના દાખલા બી હશે। કેવી રીતે આપણે કરવાના છે તો જો 6ઠું ચેપ્ટર તમારું હશે એમાંથી 2 પ્રમેય તમને પૂછશે, અથવા તો 1 પ્રમેય 1 રાઇડર પૂછે, 9માની અંદરથી તમને દાખલા 2 પૂછશે, 11માની અંદરથી 2 રચના આવશે અને 13માની અંદરથી અને 14માની અંદરથી 1 દાખલો આવશે, જેની અંદર ફૂંદડી કરેલી છે એની અંદરથી તમને 2 દાખલા પૂછાશે, પણ વિભાગ ડીમાં આટલા પ્રકરણની અંદરથી જ આવશે। એટલે વિભાગ ડીની જ્યારે બી તમે તૈયારી કરો તો આ પ્રકરણ પર તમારે સૌથી વધારે ફોકસ રાખવાનો। બોર્ડના પ્રશ્નપત્રમાં નંબર 47 થી 54ની અંદર તમને આ વિભાગ ડી જોવા મળશે, એટલે કે ત્યાં તમને 4-4 માર્ક્સના દાખલા જોવા મળશે। હવે આ જે આઈએમપી હવે હું જન આપવા માટે જઈ રહ્યો છું એ એનસીઆરટીની ટેક્સ્ટબુકના ઉદાહરણના નંબર છે અને એનસીઆરટીની ટેક્સ્ટબુકના સ્વાધ્યાયના નંબર છે, એટલે કે જે લોકો ઇંગ્લિશ મીડિયમમાં હોય, ગુજરાતી મીડિયમમાં હોય, હિન્દી મીડિયમમાં હોય, કોઈ બી મીડિયમમાં હોય, તમારે ખાલી એનસીઆરટીની ટેક્સ્ટબુક પોતાની લઈ અને ટિક આઉટ કરવાનું છે, એટલે તમે કોઈ બી મીડિયમમાં હશો તમને આ આઈએમપી હેલ્પફુલ થશે, જો તમે સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સ રાખેલું હશે તો, બરાબર? ઉદાહરણનો મતલબ ઇંગ્લિશ મીડિયમવાળા માટે ઇલ્યુસ્ટ્રેશન થશે અને સ્વાધ્યાયનો મતલબ શું થાય, એક્સરસાઇઝ, બરાબર છે? તો આટલું ખાલી નોર્મલ તમારે ટ્રાન્સલેશન કરવું પડશે, પ્રમેયને થિયરમ સમજવાનું અને રાઇડરને તો આપણે રાઇડર જ કહે છે, બાકી તમને આઈએમપીનો આખે આખો વિડીયો ખબર પડશે, કોઈ બી મીડિયમમાં તમે હશો તમને આવડશે।
चलो तो सौथी पहला चेप्टर 6 नी वात करिए। त्रिकोण नी अंदर थी बे प्रश्न हशे, एटले के 47 नंबर अने 48 नंबर नी अंदर तमने प्रकरण 6 नो दाखलो जोवा मळशे, का तो प्रमेय जोवा मळशे। आनी अंदर थी प्रमेय पूछाय छे एटले आपणे प्रमेय कहीए छे। तो प्रमेय मैं तमारी माटे 4 सिलेक्ट करेला छे, प्रमेय 6.1, प्रमेय 6.4, प्रमेय 6.6 अने प्रमेय 6.9। આટલા પ્રમેય તમારે ખાસ કરવાના સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સ વાળા માટે, બરાબર। તમારું બેઝિક હોય તો બેઝિક વાળાના આઈએમપી અલગ છે, એ લોકોનું ફોર્મેટ અલગ છે, એ લોકોની પેપર સ્ટાઇલ અલગ છે, એટલે ભૂલ ના પડે તમારી। તમે સ્ટાન્ડર્ડ હોય તો જ આને તમારે ફોલો કરવાનું છે। ઉદાહરણમાં નંબર 13 તમારે લેવાનું છે ઉદાહરણનો, સ્વાધ્યાય 6.3માં 14 નંબર, સ્વાધ્યાય 6.4માં 6 નંબર અને સ્વાધ્યાય 6.5ની અંદર તમારે 15 નંબર લેવાનો છે। એટલે કે મેં તમને 4 રાઇડર આપી અને 4 પ્રમેય આપ્યા, જે તમારી 31 માર્ચે તમે જે પેપર આપવા માટે જવાનો છો ને, ગુરુવાર છે બરાબર, એ દિવસે હેલ્પફુલ થશે તમને। સિક્યોરલી તમે આની અંદરથી 4 ને 4 8 માર્ક્સ લઈ શકશો, જો તમે સારી એવી તૈયારી કરેલી હશે તો। હવે આપણે જોઈએ ચેપ્ટર નંબર 11, તો એની અંદરથી રચના 2 પૂછાશે તમને। 49 અને 50 નંબરની અંદર ક્વેશ્ચન હોઈ શકે છે, કેમ કે મોડેલ પેપરમાં આ જ પ્રમાણે આપેલું હતું, એટલે બોર્ડના પેપરમાં બે જ પ્રમાણે આવશે। તો 49 50, સ્વાધ્યાય 11.1માંથી મેં 4 રચના તમારી માટે સિલેક્ટ કરેલી છે, જે પેલી ત્રિકોણની અંદર પેલું એના જો ને ભાઈ એના જેવો સમરૂપ ત્રિકોણ રચના કરો એવી એક રચના પૂછાશે, અને બીજી એક રચના એવી હશે કે જે વર્તુળ આધારિત હશે, એકબીજામાંથી સ્પર્શક દોરો આવી થોડીક હશે, પણ થોડુંક તમને હાઈ લેવલની જે રચનાઓ અમુક આપેલી છે, બેની વચ્ચેનો એંગલ કયો છે એવી પૂછાશે। એટલે મેં તમને 2 4 5 અને 6 11.2ની સિલેક્ટ કરેલી છે, એટલે આ 8 રચનાની પ્રેક્ટિસ કરશો તો મારા ખ્યાલથી તમે રચનાના માર્ક્સ સારા એવા લઈ શકશો। તો આ ચેપ્ટર 11ની વાત થઈ, તેવી જ રીતે ચેપ્ટર નંબર 9 જે છે ત્રિકોણમિતિના ઉપયોગો, એની અંદરથી બી 2 પ્રશ્ન પૂછવાના છે। દર વખતે જે જૂની સિસ્ટમ હતી એમાં નહોતા પૂછાતા, પણ તમારે સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સવાળાને 2 દાખલા 51 અને 52 નંબરની અંદર આ વખતના બોર્ડના પેપરમાં 2022ના બોર્ડના પેપરની અંદર 51 અને 52 નંબરમાં ચેપ્ટર 9ના ત્રિકોણમિતિના ઉપયોગના દાખલા હશે, બરાબર। તો તમારે જરૂરથી એને ગણવાના છે, કેમ કે માર્ક્સ એના રોકડા મળી જતા હોય છે, થોડીક પ્રેક્ટિસ કરો તો। તેમાં ઉદાહરણ નંબર 4 અને 7 એ અગત્યના છે આ વર્ષ માટે। સ્વાધ્યાય 9.1ની અંદર પ્રશ્ન નંબર 5 10 13 અને 14 એ બી અગત્યનો છે, તો NCERTની ટેક્સ્ટબુકને લઈ લો અને ટીક કરજો, ખાલી સાંભળ્યા કરશો તો તમને નહીં એનાથી આવડે, તમારે NCERTની ટેક્સ્ટબુક લઈ લેવાની છે અને એમાં ટીક કરતું જવાનું છે। જેવું તમારું ટીક થઈ જાય, આજે ને આજે જ જેવું ટીક થઈ જાય, એટલે એની રીત કેવી છે, કેવી રીતે ગણાયેલો છે એ બધું સમજી લેજો, તો તમને બોર્ડની પરીક્ષામાં હેલ્પફુલ થશે। હું તમને અલગ અલગ સેક્શન વાઇઝ દાખલા આપતો જઉં છું, તે દાખલાનો તમારે ઉપયોગ કરવાનો છે, જો તમે એનો વ્યવસ્થિત રીતે ઉપયોગ નહીં કરો તો પછી તમને એની મદદ નહીં મળે, ખ્યાલ આવ્યો છે। તો તમારે 10 વાગે તમારું પેપર છે, તો 31 તારીખે સવારે વહેલા ઉઠીને ભલે 5 વાગે ઉઠવું પડે, પણ આ બધા દાખલા પર એક વાર તો આપણે નજર કરવાની જ છે, કરવાની તમારે તૈયારી બધી, પણ આ જે છે એના પર ફોકસ તમારે વધારે રાખવાનું છે, કેમ કે આ વર્ષે આવવાની મહત્તમ શક્યતાવાળા દાખલા છે, એટલે એના પર નજર વધારે તમારે રાખવાની, બરાબર, તમને હેલ્પફુલ થશે જો એમાંથી આવશે તો। તો ચેપ્ટર નંબર 13 માટે જોઈએ તો પૃષ્ઠફળ અને ઘનફળ, એની અંદરથી એક પ્રશ્ન હશે 53 નંબરની અંદર। ઉદાહરણ નંબર 7, સ્વાધ્યાય 13.2ની અંદર પ્રશ્ન નંબર 2 3 5 6 અને 8 એ અગત્યના છે, તો આ વર્ષ માટે સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સમાં જ્યારે બી તમે પૃષ્ઠફળ અને ઘનફળની તૈયારી કરો તો આટલા દાખલા તો આપણને આવડવા જોઈએ, આટલી મેથડ બી આવડવી જોઈએ। જો બીજી વાત કે જ્યારે બી આ પૃષ્ઠફળ ઘનફળના અમુક દાખલા હોય તેની અંદર અમુક વખતે શું થતું હોય, ભાઈ રકમ ચેન્જ કરે, ત્રિજ્યા બદલી કાઢે, બરાબર, ઊંચાઈ બદલી કાઢે, પછી કોઈ વ્યક્તિનું નામ હોય, કુટ પ્રશ્ન હોય ને વ્યક્તિનું નામ હોય તે નામ બી ચેન્જ કરે, અને તમને એવું થાય કે આવો દાખલો તો આપ્યો નહોતો સરે આઈએમપીની અંદર, પણ મેથડ તો આવી ગઈ ને, મેથડ જો તમને આવડતી હશે તો પછી રકમ ગમે તેવી હોય તમે એને સરળતાથી ગણી શકશો, એટલા માટે મેથડ પર આપણે વધારે ફોકસ રાખીશું। ચેપ્ટર નંબર 14 આંકડાશાસ્ત્ર પ્રશ્ન 1 એની અંદરથી એક હશે 54 નંબરની અંદર, અને બીજી વાત કે જો આ વખતે ટ્વિસ્ટિંગના ચાન્સીસ બહુ ઓછા છે, પણ સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સની અંદર ટ્વિસ્ટ થઈ શકે છે, કેમ કે તમે જાતે સ્ટાન્ડર્ડ મેથ સિલેક્ટ કરેલું છે, એવું નહીં કે સ્ટાન્ડર્ડનો મતલબ અઘરું, સ્ટાન્ડર્ડનો મતલબ એવું કે જે દર વર્ષે ગણિતનું પેપર નીકળતું હતું એવું, તો દર વર્ષે તમે જોવા જાઓ તો 10 થી 12 માર્ક્સનું અંદર ટ્વિસ્ટેડ હોય તો તમારે બી આવશે, પણ તમે જો મેથડ વાઇઝ સારી એવી તૈયારી કરેલી હશે, NCERT ટેક્સ્ટબુકને સારી રીતે ફોલો કરેલી હશે તો તમારા ગણિતની અંદર પૂરેપૂરા ગુણ આવશે, કેટલા પૂરેપૂરા આસાનીથી તમે લઈ શકશો। તો ચેપ્ટર 14 માટે ઉદાહરણ નંબર 3 6 અને 8 તમારે કરવાના છે, સ્વાધ્યાય 14.3ની અંદર 1 4 5 અને 6 આ કરવાના છે। મધ્યસ્થના જે ખૂટતા મધ્યસ્થની અંદર ખૂટતી આવૃત્તિ આપેલી હોય, મધ્યકવાળા દાખલાની અંદર ખૂટતી આવૃત્તિ શોધવાની હોય, કાં તો બહુલક દાખલામાં મોટા જે આવે છે ને એ 4 4 માર્ક્સની અંદર પૂછાઈ શકે છે આંકડાશાસ્ત્રનો, તો એને બી ખાસ તૈયાર કરજો। તો આ આપણી વાત થઈ ગઈ વિભાગ ડી,
કે જે તમારા 31/3/2022 31 માર્ચ ગુરુવારના રોજના પેપરની અંદર માટે અગત્યના હતા, બરાબર? એટલે એ દિવસે તમારે જોવાના છે. હવે આપણે વાત કરીએ ધોરણ 10 સ્ટાન્ડર્ડ ગણિતની અંદર વિભાગ સી, કે જે 18 ગુણનો હોય છે, જેની અંદર 9 માંથી 6 પ્રશ્ન તમારે લખવાના હોય છે, તો એ બી અગત્યનો છે. બોર્ડના પ્રશ્નપત્રની અંદર તમને 38 થી 46 નંબરમાં આ પ્રકરણોના પ્રશ્નો જોવા મળશે. એટલે જ્યારે બી તમે વિભાગ સીની તૈયારી કરો તો આટલા પ્રકરણ પર આપણે ફોકસ વધારે રાખવાનું. પ્રકરણ નંબર 3 એમાંથી 2 દાખલા હશે, પ્રકરણ નંબર 4 એમાંથી 2 દાખલા હશે, પ્રકરણ નંબર 8 એમાંથી બી 2 દાખલા હશે, પ્રકરણ નંબર 10 એમાંથી 1, 12 માંથી 1 અને 13ની અંદરથી 2 દાખલા હશે. તો આટલા દાખલા, આટલા ચેપ્ટર તમારે તૈયાર કરવાના છે વિભાગ સી માટે. હવે હું તમને એના આઈએમપી બી આપી દઉં. ચેપ્ટર નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગમાં 2 પ્રશ્ન છે, 38 અને 39 તમને નંબરની અંદર એ પૂછાશે. ઉદાહરણ તમને નંબર જોશો તો ઉદાહરણ 11, 13, 14, 17, 18 અને 19 જે અગત્યના છે. જો આ ચેપ્ટર એક એવું છે, ખરેખર તમને યાદ રાખશો મને કે ગેમ ચેન્જર થશે આ વખત માટે. કેવું થશે? ગેમ ચેન્જર. તમારે 2 રજા છે ગણિત વખતે, ખબર છે ને તમને? તમારી આગળ બેઝિક મેથેમેટિક્સવાળાનું પેપર હશે 30 તારીખે, પછી તમારે સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સનું પેપર આપવાનું છે. તો આ જે ચેપ્ટર છે 3 ને 4 એ ગેમ ચેન્જર હશે. મેજોરિટી વિદ્યાર્થીના માર્ક્સ અહીંયા કપાશે. એટલે 80 માંથી જેના 76 આવ્યા હશે ને, તો 4 માર્ક્સ આ ચેપ્ટરના ગયા હશે, કાં તો 4થા ચેપ્ટરના ગયા હશે. એટલે કૂટ પ્રશ્ન હશે અને થોડાક સમજ શક્તિ પર આધારિત હશે, ટેલેન્ટેડ હશે, ઉચ્ચ કૌશલ્યવાળા હશે. એટલે ખાસ આના પર ફોકસ રાખીને તૈયાર કરી લેજો, બરાબર? ખાસ મારી રિક્વેસ્ટ છે 38 અને 39 નંબરની અંદર. તો સ્વાધ્યાય 3.3ની અંદર પ્રશ્ન નંબર 2 અને 3 જો આવું હોય તો ત્રીજો પ્રશ્ન હોય એની અંદર 3જો અને 5મો દાખલો હોય, બરાબર? એટલે કે 3 હોય એમાં પેટા પ્રકાર પડતા હોય, તો પેટા પ્રકારનો 3જો અને 5મો તમારે લેવાનો. તેવી જ રીતે સ્વાધ્યાય 3.4માં પ્રશ્ન નંબર 2 એનો પેટા પ્રકાર 1 અને પેટા પ્રકાર 3 આ તમારે લેવાના છે. સ્વાધ્યાય 3.5માં 3જો લેવાનો, 4થાની અંદરનો 1લો, 4થાની અંદરનો 2જો અને 4થાની અંદરનો 3જો આ રીતે તમારે લેવાના છે. અને સ્વાધ્યાય 3.6ની અંદર 1લો જે પ્રશ્ન છે એનો 1લો 5મો અને 8મો અને 2જો જે પ્રશ્ન છે એનો 1લો 2જો અને 3જો. આની અંદર જો વધારે દાખલા આપેલા છે પણ આનું ઇમ્પોર્ટન્સ પણ એટલું બધું છે, એટલે ખાસ તૈયાર કરજો. અલગ અલગ બધી મેથડને તૈયાર કરજો અને આ દાખલા પર ફોકસ વધારે રાખજો. ઇવન જરૂર હોય તો જવાબ સાથે યાદ રાખજો. કોઈ પ્રશ્ન પૂછે ને તો બેઠા બેઠા પૂછાશે, બરાબર? તો ખાસ તૈયાર કરી લેજો આ પ્રકરણને. ત્યારબાદ આપણે વાત કરીએ ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણ. એની અંદરથી બી 2 પ્રશ્ન પૂછાશે, 40 અને 41. એમાં 40 નંબરનો પ્રશ્ન હશે, એ તમને એવું કીધેલું હશે કે ભાઈ 2 સમીકરણ આપેલા હશે અલગ રીતે, એને તો પહેલાં સાદુરૂપ આપવાનું અને સાદુરૂપ આપ્યા પછી એનો તમારે ઉકેલ મેળવવાનો, ચોકડી ગુણાકારની રીતે, આદેશની રીતે કે લોપની રીતે. એવો એક દાખલો હશે અને 41 નંબરની અંદર તમને કૂટ પ્રશ્ન હશે. કોઈક રકમ ચોપડીની આપેલી હશે, એની અંદરથી તમારે પહેલાં સમીકરણ બનાવવાનું અને પછી એનો ઉકેલ મેળવવાનો. તો આ રીતનું તમને ચેપ્ટર 4નું હશે. આ ચેપ્ટર બી ગેમ ચેન્જર હશે, બરાબર છે? તો ટ્વિસ્ટિંગ થાય તો આ ચેપ્ટરની અંદર થઈ શકે છે. ઉદાહરણ નંબર 7, 13, 15 અને 17 એ ખાસ કરવાના. 4.2ની અંદર 3 અને 6, સ્વાધ્યાય 4.3ની અંદર 3, 4, 8, 9 અને 10 આટલા તમારે ખાસ એને જોઈને જવાના છે. જો કીધું છે જોઈને જવાના, એનો મતલબ એવું નહીં કે આ જ જોઈને જવાનું, તૈયારી બધી કરવાની. પણ આ દાખલા તમારે ડિટ્ટો આવડે ને, બેઠે બેઠા આવે તો બી આવડે એવી તૈયારી તમારે કરવાની છે. ખ્યાલ આવ્યો? આઈએમપીનો મતલબ તમે સમજો બરાબર અને વ્યવસ્થિત રીતે તૈયારી કરો. અને આ જે છે એ ફક્ત સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સવાળા માટે જ અહીં લખેલું છે, બરાબર? જો તમારું બેઝિક હોય તો હું તમને ફરી કહું છું, નીચે ડિસ્ક્રિપ્શનમાં બેઝિકના આઈએમપી આપેલા છે, એ અલગ છે. અને આઈ બટન પર બી એનો વિડીયો આપેલો છે, ત્યાંથી તમે જોઈ લેજો, ઓકે? તો આ ચેપ્ટર 4ની વાત થઈ. તેવી જ રીતે ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય, એની અંદરથી બી 1 પ્રશ્ન તમને પૂછાશે 42 નંબરની અંદર. ઉદાહરણ નંબર 14 અને 15, સ્વાધ્યાય 8.4માં 5મો એક દાખલો આપ્યો છે, એમાં નિત્યસમ બધા સાબિત કરવાના આપેલા છે, એનો 2જો 4થો 6ઠો 9મો અને 10મો આ બધા નિત્યસમ સાબિત કરવાના છે. આની અંદર નિત્યસમની અંદર તમને ટેક્સ્ટબુકમાં નીચે અમુક હિન્ટ આપેલી છે, પણ બોર્ડની અંદર તમને હિન્ટ નહીં આપે, તમારે હિન્ટ યાદ રાખવી પડશે. અમુક સમીકરણ એવા છે કે ડાબા પછી જવાબ સાબિત થઈ જાય, અમુક એવા છે કે ડાબાની ગણતરી અલગ હોય, જબાની ગણતરી અલગ હોય અને પછી પરિણામ 1 અને 2 પરથી એ સાબિત થતા હોય. પણ એ નિત્યસમની સાબિતી તમને પ્રશ્ન નંબર 42માં પૂછાશે. ક્યારે? 31 માર્ચે તમારા હાથમાં 10 વાગે જે પેપર આવશે ને, ખોલીને ચેક કરશો, તમને ખ્યાલ આવી જશે કે ભાઈ વિક્કી સરે કીધેલું હતું, દિવાલીપુરા યુથની અંદર બી કીધેલું હતું કે 42 નંબરમાં નિત્યસમ સાબિત કરવાનો દાખલો આવવાનો છે અને આવ્યો, બરાબર? તો આટલું તમે ખાસ તૈયાર કરી લેજો અને આની અંદરનો નિત્યસમ પૂછાય
તો આપણા વિદ્યાર્થીને આવડવું જોઈએ, બાકી બધાને આવડે ના આવડે, પણ દિવાલીપુરા યુથની ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે, એ વિડીયોને લાઇક કરતો હોય તો પછી એ વિદ્યાર્થીની જવાબદારી બી દિવાલીપુરા યુથની થઈ પડે કે એને પરીક્ષા સુધી સારો એવો સપોર્ટ આપવો જોઈએ. એટલા માટે કહું છું કે ખાસ આટલા દાખલાને નજર મારીને જોઈ લેજો. જોશો ને જો તમારે આ એફર્ટ બી સારી લાગતી હોય તો ચેટની અંદર એક સેલ્યુટ આપી દો, કેમ કે તમે સેલ્યુટ આપો, લાઇક આપો ને તમારું પ્રોત્સાહન વધે ને તમારી માટે કંઈક ને કંઈક કે ભાઈ વિદ્યાર્થીઓને હેલ્પફુલ થાય એવું અમે શું કરી શકીએ એ અમને કરવાની ઈચ્છા થાય. બરાબર. બીજી વાત કે આના સોલ્યુશન અને તૈયારી માટેની બી અમે અલગ વ્યવસ્થા કરવાના છે, તો એ બી તમને સ્ટેપ બાય સ્ટેપ જાણકારી લાઈવની અંદર મળતી રહેશે. તમે ચેનલને જેટલો સપોર્ટ આપશો ચેનલ બી સામેથી તમને એટલો સપોર્ટ આપશે. તમે ખાલી એક સ્ટેપ ચાલશો ને તો અમારી ચેનલ તમને 99 ડગલા ચાલીને તમારો હાથ પકડશે અને છેક સુધી તમને સફળતા સુધી પહોંચાડી દેશે. આજનું નહીં, વર્ષોથી અમે આ કામ કરીએ છીએ. બરાબર. એટલે ચેપ્ટર 10ની આપણે વાત કરીએ તો વર્તુળ, એની અંદરથી એક પ્રશ્ન હશે 43 નંબરનો. એની અંદરથી પ્રમેય 10.1 અને પ્રમેય 10.2 આ એકબીજાને પૂછાતા હોય, કોઈક વખત આ આવે તો કોઈક વખત આવે, એટલે આપણે આ બેને તૈયાર કરવાના. ઉદાહરણ નંબર 1, 2, અને 3 બી અગત્યના છે, એ બી નજર મારી લેજો, પણ મોટાભાગે આની અંદરથી પ્રમેય જ પૂછાશે અને 10.1 કાં તો 10.2. બરાબર છે. પણ મારી દ્રષ્ટિએ 10.2 આ વખતે આવે એવો છે. તમારે તૈયાર બંને કરીને જવાના. ઓકે. ત્યારબાદ આપણે જોઈએ ચેપ્ટર નંબર 12 વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ પ્રશ્ન 44ની અંદર તમને જોવા મળશે. તો ઉદાહરણ નંબર 3 અને 6 સ્વાધ્યાય 12.2 એમાં 5, 6, 8, 11 અને 12 આ 12.3 છે. બરાબર. 12.3 છે, ટાઈપિંગ મિસ્ટેક છે. 12.3ની અંદર પ્રશ્ન નંબર 5, 9 અને 15 આટલા તમારે કરવાના છે. જો વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ બી ખરેખર અગત્યનું છે, એની અંદરથી બી તમારે તૈયારી સારી એવી કરશો તો જ એના માર્ક્સ તમે લઈ શકશો. તમે એવું વિચારો કે ઉપરથી જોઈ લો તો નાની મોટી ગણતરીની અંદર તમારો સમય જતો રહેશે અને પછી તમારું છેલ્લે પેપર છૂટી જાય, એટલે એવું ના થાય આપણી સાથે. એટલે ખાસ આટલા દાખલાને તો જોઈને જજો. ચેપ્ટર નંબર 13 ફરીથી આવ્યું પૃષ્ઠફળ અને ઘનફળ, બે પ્રશ્ન 45 અને 46 3-3 માર્ક્સની અંદર બી આ છે. ઉદાહરણ નંબર 1, 3, 9 અને 11 સ્વાધ્યાય 13.1નો 6, 8 અને 9 સ્વાધ્યાય 13.3નો 4, 7 અને 9 આટલા તમારે ખાસ તૈયાર કરવાના. બરાબર. 3-3 માર્ક્સ માટે, આગળ જે હતા એ 4 માર્ક્સ માટે હતા, આની અંદર હું 3 માર્ક્સ માટે કહું છું, તેને ખાસ જોઈને જજો પૃષ્ઠફળ અને ઘનફળનું. તો આ વાત આપણી થઈ ગઈ વિભાગ સીની કે જે તમને 31 માર્ચની બોર્ડની પરીક્ષામાં હેલ્પફુલ થાય. કોને? સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સવાળાને. હવે તમને એવો પ્રશ્ન થાય કે સર વિભાગ બી માટે તો કોઈ ટિપ્સ આપો, તો બી માટે બી હું તમને કહી દઉં કે વિભાગ બી તમારો 18 ગુણનો હશે, 13માંથી 9 તમારે લખવાના હશે. બોર્ડના પ્રશ્નપત્રમાં 25 થી લઈ અને 37 નંબરની અંદર એ તમને જોવા મળશે. 1 થી 24 તો ઓબ્જેક્ટિવ હશે, 25 થી 37માં હશે. એની માટે પ્રકરણ કયા કયા કરવાના? તો જો પ્રકરણ 1ની અંદરથી 2 દાખલા પૂછાશે એટલે એ તમે ખાસ તૈયાર કરી લેજો. 2, 3માં 1-1 હશે, 5માંથી 2 દાખલા હશે, 7માંથી 2 દાખલા હશે, 8માંથી 2 દાખલા હશે, પ્રકરણ 14માંથી 2 દાખલા હશે અને 15માંથી 1 હશે. આમ ટોટલ થઈને 13 દાખલા તમને પૂછાશે, એ 13માંથી તમે કોઈ બી 9ને લખી શકો. મતલબ કે કોઈ બીને તમે ઓપ્શનમાં કાઢવા હોય 4ને તો તમે કાઢી શકશો. ક્યાંથી તૈયાર કરવાના? તો ઉદાહરણ અને સ્વાધ્યાયના નાના નાના જે દાખલાઓ છે એ ખાસ જોઈ લેવાના. નજર મારશો તો દરેકની અંદરથી 10 બાર 10માં નીકળશે, એટલે આપણે આઈએમપી નથી આપ્યા. દેવસત્ય પેપર સેટ જે લોકો પાસે છે એ લોકોને તો પ્રશ્નપત્ર 1 થી 5 કરી લેશો. કયો? ખાલી વિભાગ બી. પ્રશ્નપત્ર 1 થી 5નો વિભાગ બી, તો બી એ લોકોની 2 માર્ક્સના દાખલાની સારી એવી પ્રેક્ટિસ થઈ જશે. અને બોર્ડનું આ વખતનું નમૂનાનું પ્રશ્નપત્ર એ બી દેવસત્ય પેપર સેટમાં આપેલું છે. એટલી પ્રેક્ટિસ તમે વિભાગ બી માટે કરશો. આપણે આઈએમપી વિભાગ સી અને ડીના જોઈ લેશો એટલે તમારું સારું એવું સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સની તૈયારી થઈ જશે. પ્રમેય મેં તમને બતાવી દીધા, રચના મેં તમને કહી દીધી, 4 ગુણના દાખલા કહી દીધા, 3 ગુણના દાખલા કહી દીધા, તો તમારી સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સની સારી એવી પ્રિપરેશન થઈ જશે. બરાબર. રહી વાત અમુક ઓબ્જેક્ટિવની, તો એ ઓબ્જેક્ટિવ માટે બી દેવસત્ય પેપર સેટના સોલ્યુશન આપણી ચેનલ પર મૂકેલા છે. સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સના બી છે અને બેઝિકના બી તમારી બોર્ડની પરીક્ષા પહેલાં થઈ જશે, એને તમારે જોઈ લેવાના. અમુક સેશન આપણી ચેનલ પર અરેન્જ થાય, એને તમે જોઈ લેજો. બીજું કશું જ નહીં જોવો ને, અલગ અલગ જગ્યાએ જોશો તો યુટ્યુબ પર ઢગલો બધી વસ્તુઓ છે, પણ એ તમારો સમય બગાડશે. બરાબર. તો એ સમય તમારો ના બગડે એટલા માટે કહું છું કે ભાઈ દિવાલીપુરા યુથ તમને છેક સુધી સપોર્ટ આપવાની પ્રોમિસ આપે છે, તો પછી તમે બીજી કોઈ જગ્યાનું સે કેમ માથે લઈને ફરો છો? બરાબર છે. અને જો બીજું બધું વસ્તુ તમારે માથા કર્યું તો આ ચેનલ તમારા માટે છે જ નહીં, અનસબસ્ક્રાઇબ હમણાં કરવાનો જતા રહો. પણ જો તમારી પાસે વિશ્વાસ છે, તમને આ ચેનલ પર વિશ્વાસ છે, તો પછી અહીંયાથી જે તમને ટિપ્સ આપવામાં આવે છે, જે સલાહ આપવામાં આવે છે, એને અનુસરો તો તમારું રિઝલ્ટ સારું એવું આવશે. પછી તમે બધી વસ્તુનું કોમ્બો કરશો ને તો પછી
પેલું કહેવાય ને કે ભાઈ કોઈ જગ્યાએથી આઉટપુટ તમને નહીં મળે, બરાબર. તમારે આજે એક મારું કામ કરવાનું કે તમને કેટલી વિશ્વાસ છે આ ચેનલ પર એ તમારે જરૂરથી નીચે કોમેન્ટ કરીને જણાવવાનું, જેથી કરીને અમને પ્રોત્સાહન મળે. બીજી વાત ફરીથી કહું છું કે આ જે વિડીયો છે એના પર 4000 લાઇકનો ટાર્ગેટ છે. બેઝિક મેથ્સના વિડીયો પર બી 4000 લાઇકનો ટાર્ગેટ છે. જેઓ બંનેનો ટોટલ 8000 થશે એટલે આપણે સામાજિક વિજ્ઞાનના આઈએમપી આપી દઈશું. તમે જો મારી ચેનલ પર પહેલી વાર આવેલા હોય તો તમે બોર્ડના વિદ્યાર્થીઓ માટેની ફર્સ્ટ નંબરની ચેનલ પર આવેલા છો. તમને નીચે સબસ્ક્રાઈબરનો આંકડો બી દેખાતો હશે અને ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ છે, હે ને. તમને દેખાતું બી હશે કે ભાઈ હમણાં તો આટલા સબસ્ક્રાઈબર હતા, અચાનક જ વધી ગયા. તો ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ છે ચેનલ આખા ગુજરાતની અંદર. એટલા માટે કહું છું કે ભાઈ સબસ્ક્રાઈબ તમે ના કરી હોય તો કરી લેજો. પણ આ જે દાખલા કીધા ને એને NCERTમાં ટીક કરીને જરૂર જોઈને જજો, બરાબર. મારો હાથ જોડીને તમને કહું છું કે તમારે જો રિઝલ્ટ સુધારવું હોય તો જરૂરથી એને જોઈને જજો, તમને ખરેખર બેનિફિટ થશે. એ દિવસે 31 તારીખે તમે પેપર આપીને ઘેર આવો ને 1:30 વાગે, ત્યારે તમે કહેશો કે સર તમારા આઈએમપી તો અમને કામ લાગ્યા, ખરેખર ઉપયોગી થયા, બરાબર છે. તો એટલા માટે કહું છું કે જરૂરથી જોઈને જજો. તમારો કોઈ મિત્ર હોય એને ગણિતમાં બીક લાગતી હોય તેને જરૂરથી આ વિડીયો શેર કરી આપજો, એનું બી ભલું થશે અને એ બી સારી એવી તૈયારી કરી શકે. આવી જ રીતે આપણે કોઈક નવા વિડીયોના નવા ટોપિક સાથે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી આવજો.